હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો। આજે હું તમારા માટે એક યુઝફુલ ટિપ્સ લઈને આવી છું। મેથીની ભાજીની આપણે ફટાફટ મિનિટોમાં કેવી રીતે સાફ કરવી એ ટિપ્સ તમને બતાવીશ। અને એના માટે મેં અહીંયા ચાયણી લઈ લીધી છે। આવી રીતે કોઈ પણ કાણાવાળું વાસણ તમે લઈ શકો છો। હવે આપણે જે મેથીના મૂળિયાનો ભાગ હોય એને કટ કરી અને સાઈડમાં રાખી દઈશું। પછી આવી રીતે કોઈ પણ કાણાવાળું વાસણ તમે લઈ શકો છો। સ્ટ્રેનર હોય ચોખા નીતાળવાનું એ, આવી રીતે ચાયણી કે કોઈ ગ્રેટર હોય ખમણી એ પણ લઈ શકો છો। એના બેક સાઈડમાં પાછળની સાઈડથી આવી રીતે મેથીનું જે દાંડલાનો ભાગ છે એને ઇન્સર્ટ કરવાનો અને પછી બેક સાઈડથી આપણે એને ખેંચીશું તો મેથી છે એ સરસ રીતે સાફ થઈ જશે। તો તમે જોઈ શકો છો મેં બધા દાંડલા ગોઠવી દીધા છે અને પછી આવી રીતે બેક સાઈડમાંથી તમને વિડીયોમાં બતાવું છું એ રીતે તમે એને નીચેથી ખેંચશો, પુલ આઉટ કરશો એટલે મેથીના પાન છે એ ઉપરની સાઈડે રહેશે અને દાંડલાનો બધો ભાગ છે નીચેની સાઈડે રહેશે। બધા દાંડલા રિમૂવ થઈ જશે। તમે જોઈ શકો છો ફક્ત અને ફક્ત ફ્રેશ પાનનો ભાગ જ ઉપર છે। હજી આવી રીતે તમે જો એકી સાથે ન ફાવે તો 1 થી 2 ઇન્સર્ટ કરી અને પછી નીચે આવી રીતે ખેંચીને પણ કરી શકો છો। ફ્રેન્ડ્સ, આ કામ બધાને પસંદ આવશે અને ફાવે એવું છે। બાળકોને આ કામ ખૂબ જ ગમશે। તમે બાળકોને આપી દેશો તો ફટાફટ થોડાક જ સમયમાં અડધોથી 1 કિલો જેટલી મેથી તમને સાફ કરી અને આવી રીતે આપી દેશે। આવી રીતે સ્ટ્રેનર હોય ચોખા નીતાળવાનું એ પણ તમે લઈ શકો છો। એમાં પણ સેમ પ્રોસિજરથી 2 થી 3 આવી રીતે દાંડલાનો ભાગ છે એને નાખવાનો છે અને પછી બેક સાઈડથી તમારે એને ખેંચવાનું છે। ધ્યાન રાખીને તમે ખેંચશો એટલે દાંડલાનો ભાગ બેક સાઈડમાં અને ઉપર એકદમ ફ્રેશ મેથીના પાન રહેશે। તો છે ને એકદમ સરળ અને ખૂબ જ ઇઝી અને ઇન્ટરેસ્ટિંગ એવી આ મેથીની ભાજી સાફ કરવાની નવી ટ્રિક્સ। ફક્ત 10 મિનિટમાં તમે 1 થી 2 કિલો જેટલી મેથી આવી રીતે સાફ કરી લેશો। હવે અહીંયા બીજી ટિપ્સ છે કે ઘરે કસૂરી મેથી કેવી રીતે બનાવવી જે માર્કેટમાં મળે છે એ રીતે। તો અહીંયા મેં એક ન્યૂઝપેપર રાખેલું છે, એના ઉપર આવી રીતે છૂટી છૂટી મેં મેથીની ભાજી જે સાફ કરીને રાખેલી હતી એ ગોઠવી દીધી છે। અહીંયા ફ્રેન્ડ્સ મેં મેથીની ભાજી ધોઈ અને સાફ કરીને લીધેલી છે। આવી રીતે છૂટી છૂટી ભાજી ગોઠવ્યા પછી 2 થી 3 દિવસ તમારે એને એમ જ સૂકવવા દેવાની। જો તમારે કૂણો તડકો આવતો હોય તો 2 દિવસમાં થઈ જશે અને રૂમ ટેમ્પરેચર ઉપર પણ એ 2 થી 3 દિવસમાં સરસ સુકાઈ જશે। તો તમે જોઈ શકો છો 2 દિવસ બાદ અહીંયા મારી જે આ કસૂરી મેથી હતી, જે ફ્રેશ મેથી આપણે સૂકવવા રાખી હતી એ સૂકવીને તૈયાર છે। તો અહીંયા આપણી આ કસૂરી મેથી બનીને રેડી થઈ ગઈ છે અને એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે અને લાઇટના કારણે તમને થોડો કલર છે ડલ લાગે છે પણ એકદમ ગ્રીન કલર આવેલો છે। આ કસૂરી મેથીનો બજારમાં મળે એવી જ બનીને તૈયાર થઈ છે। ફ્રેન્ડ્સ, હવે આને તમે ઝીપલોક બેગમાં ભરી અને સ્ટોર કરી શકો છો અથવા તો એરટાઇટ બોટલમાં ભરી અને ફ્રીજમાં કે ફ્રીજની બહાર પણ તમે એને લાંબો ટાઈમ સુધી સાચવી શકો છો। હું આ ટિપ્સ ફોલો કરું છું અને 1 વર્ષ સુધી કસૂરી મેથીને સાચવું છું। તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।